સર મારો ફોન ડેડ થઈ ગયો છે, થોડી વાર ચાર્જમાં મૂકી દેજો. સાવ મૂકી દો. ઓ ભાઈ ક્યાં ફોન લઈને જવું છે? મારો ફોન છે. રિયલમી 13 સિરીઝની અંદર એક ઓપ્શન આપેલું છે એન્ટી થેફ્ટ કરીને, જેની અંદર તમારો ફોન ચાર્જિંગમાં રાખેલો હોય તો પણ એને કોઈ પણ ચોરી કરશે તો એની અંદર ઓટોમેટિક સાયરન વાગશે, જેથી તમારો ફોન બચી જશે.